આજે આપણે બનાવશું ગરમીઓમાં ઠંડક આપતા 3 અલગ જ પ્રકારના સરસ મજાના ઠંડા ડ્રિંક્સ એટલે કે શરબત. આ શરબત ફક્ત 1 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. ફટાફટ બનાવી અને તમે એન્જોય કરી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે આ શરબત. હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રાચી અને આપ સૌનું સ્વાગત છે મારા ચેનલ પર. તો સૌથી પહેલાં આપણે બનાવશું શિકંજી. ભાગ્યે જ કોઈ એવો છે જેને શિકંજી માર્કેટની ટ્રાય નહીં કરી હોય. બહુ ટેસ્ટી લાગે છે, ખાસ કરીને ગરમીઓમાં મળે છે. તો આ માર્કેટ જેવી શિકંજી આજે આપણે ઘરે બનાવશું. એની માટે એક મિક્સર જાર લઈ લઈએ, એમાં 1 લીંબુનો રસ લઈ લેશું. તો 1 લીંબુના 2 ટુકડા મેં કરી અને લીધા છે. તમે લીંબુનો બેસ્ટ રિઝલ્ટ મળે એટલે કે સારો એમાંથી રસ નીકળે ને એની માટે શું કરવું, ફ્રીજમાંથી લીંબુ કાઢો ને પછી એને હાથેથી થોડું રબ કરી લેવું. એટલે રબ કરશો ને તો એનું જે બધું જ રસ છે ને એ બહુ સરસ રીતે એમાંથી નીકળી જશે. પછી એમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ. સાથે જ 3 થી 4 ફુદીનાના પાન આવી રીતે તોડી અને લઈ લેવા. અડધી ચમચી જેટલો આપણે એમાં એડ કરશું શેકેલા જીરાનો પાવડર. આ શિકંજીમાં ઉમેરવામાં આવે છે. એની પછી આપણે નાખશું એમાં એટલે કે એડ કરશું 3 થી 4 બરફના ટુકડા. અડધી ચમચી જેટલો આપણે એમાં એડ કરશું ચાટ મસાલો. પછી આપણે એમાં એડ કરશું ખાંડ. તો આમાં 2 થી 3 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરશું. આજે આપણે શરબત બનાવીએ છીએ ને એનાથી લગભગ 1.5 ગ્લાસ જેટલું શિકંજી બની અને તૈયાર થઈ જાય છે. તો 3 ટીસ્પૂન જેટલી ખાંડ લઈ લઈએ. અને પછી આપણે એમાં આદુ જે છે ને એ 1/4 ઇંચ જેટલું બહુ નાનો ટુકડો આદુનો એની છાલ કાઢી અને નાના પીસ કરી અને ઉમેરી દેવો. અને એમાં આપણે એડ કરશું 1 કપ જેટલું પાણી. આ નોર્મલ પાણી છે કેમ કે આપણે બરફ ઉમેરેલો જ છે એમાં. પછી મિક્સર જારનું ઢાંકણું બંધ કરી અને એને ચલાવી લેશું. તમે આને લગભગ 20 સેકન્ડ સુધી ચલાવશો ને તો પણ સરસ મજાની શિકંજી બની અને તૈયાર થઈ જાય છે. તો આને તમે કોઈ પણ તમારા ઘરે જે મિક્સર હોય એમાં પણ બનાવી શકો છો, જ્યુસરમાં પણ બની શકે છે. અને બસ 20 સેકન્ડ સુધી આ રીતે ચલાવી લેવું અને ઠંડી શિકંજી બની અને તૈયાર થઈ જશે. તો આપણી આ તૈયાર થયેલી શિકંજીને હવે આપણે સર્વ કરી લેશું. આને બંધ કરી દઈએ. તો આ શિકંજી માર્કેટ કરતાં પણ વધારે સારી ટેસ્ટી ઘરે બને છે. એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમે ઈચ્છો તો આ રીતે સર્વ કરી લો. ની તરાની પર 1 બરફનો ટુકડો ઉમેરી દો અને 2 થી 3 ફુદીનાના પાનથી સજાવી દો. ગરમીઓમાં ઠંડી શિકંજી એન્જોય કરો. તમને અને તમારા ફેમિલી મેમ્બર્સને આ શિકંજી બહુ જ ભાવશે. ઘરે એકવાર જરૂરથી બનાવજો. તો શિકંજી આપણી બની ગઈ. હવે આપણે જોઈ લઈએ વરિયાળીનું શરબત. વરિયાળીનું શરબત બધા માટે બહુ જ હેલ્ધી છે, સાથે બહુ ટેસ્ટી પણ લાગે છે. અને ખાસ વરિયાળી હેલ્થ માટે ખૂબ જ સારી છે, ડાયજેશનમાં પણ હેલ્પ કરે છે અને ગરમીઓમાં ઠંડક આપે છે કેમ કે એની તાસીર જે છે ને એ ઠંડી હોય છે. તો પહેલાં આપણે એનું પ્રીમિક્સ બનાવશું, પછી પ્રીમિક્સનો ઉપયોગ કરી અને આપણે શરબત બનાવશું. એની માટે આપણે એક મિક્સર જારમાં આપણે લઈ લઈશું અડધો કપ જેટલી વરિયાળી. આમાં ફ્રેશ વરિયાળીનો જ ઉપયોગ કરવો. એની સાથે આપણે લઈશું ખડી સાકર. આપણે આમાં ખાંડનો ઉપયોગ નથી કરવાના, સાકરથી બનાવશું. બહુ જ ટેસ્ટી લાગશે અને સાથે હેલ્ધી પણ બનશે. વજનમાં જોવા જઈએ તો વરિયાળી કરતાં 3 ગરી ખડી સાકરનો ઉપયોગ કરવો. મિક્સર જારનું ઢાંકણું બંધ કરી અને આને 30 થી 40 સેકન્ડ સુધી પલ્સીસમાં ચલાવી લેવું. જ્યારે તમે પલ્સીસમાં ચલાવશો ને તો તમને કંઈક આવાળો પાવડર મળશે. આપણું વરિયાળીનું મિક્સર એકદમ પરફેક્ટ છે. અને તમે ચાહો તો કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. 2 મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય. અને જ્યારે તમને મન થાય શરબત પીવાનું તો આનો ઉપયોગ કરી અને તમે આને એન્જોય કરી શકો છો. તો આપણે હવે જોઈ લઈએ કે આમાંથી શરબત કઈ રીતે બને છે. એની માટે એક મિક્સર જાર લઈ લઈએ. એમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલો વરિયાળીનું જે મિક્સર છે એ ઉમેરી દઈશું. આ મિક્સર થોડું વધારે ઉમેરવું તો જ તમને વરિયાળીના શરબતનો સાચો ટેસ્ટ આવશે. સાથે જ આના ટેસ્ટમાં વધારો કરવા માટે આપણે લઈ લઈશું લીંબુનો રસ. તો 1 લીંબુના 2 ટુકડા કરી અને એનો રસ આ રીતે કાઢી લેશું. આ 2 ચમચી જેટલો લીંબુનો રસ નીકળશે આમાંથી. અને આમાં વધારે કંઈ ખાસ મસાલાનો ઉપયોગ નથી કરવામાં આવતો. વરિયાળીનું શરબત બહુ સિમ્પલ રીતે બહુ જ ઓછા ઘરના સામાનથી બની જતું હોય છે. થોડું મીઠું ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું. અને પછી બરફના ટુકડા 2 થી 3 ઉમેરી દઈએ અને પાણી ઉમેરી અને આને ચલાવી લઈશું. જો તમે ઈચ્છો ને તો આને આ રીતે ચમચીથી પણ મિક્સ કરી શકો છો. જો ચમચીથી મિક્સ કરશો ને તો તમને એ વાળું રિઝલ્ટ નહીં મળે જે આપણે મિક્સરમાં ચલાવશું એમાંથી મળશે. કેમ કે ઘણીવાર શું થાય છે કે આ શરબતમાં જ્યારે તમે બનાવો ને ચમચીથી મિક્સ કરીને તો નીચે વરિયાળીનું જે મિક્સર હોય ને એ નીચે રહી જતું હોય છે, તળિયે ચોંટી જતું હોય છે. તો એવું ના થાય એની માટે આ રીતે કરી લેવું. ફટાફટ બની જાય
બસ 10થી 20 સેકન્ડમાં જ બની અને તૈયાર થઈ જાય. તો આપણું આ સરસ મજાનું ઠંડુ વરિયાળીનું શરબત તૈયાર છે. વરિયાળીની તાસીર બહુ જ ઠંડી છે, તો એનો ઉનાળામાં ખાસ ઉપયોગ કરવો હેલ્થ માટે બહુ જ સારી છે અને ખાસ કરી અને એ ડાયજેશનમાં પણ બહુ જ હેલ્પ કરે છે. સર્વ કરતી વખતે જો ઈચ્છો તો એક બરફનો ટુકડો આમાં ઉમેરી શકો છો. તો હવે આપણે બનાવી લઈએ કેરેલાનું બહુ જ ફેમસ, બહુ જ સરસ મજાનું કુલ્કીનું શરબત. બહુ ટેસ્ટી લાગે છે અને બહુ જ ફ્લેવરફુલ પણ છે. એકવાર ઘરે જરૂરથી બનાવજો, આ બહુ જ ભાવશે તમને, કેમ કે એમાં ઘણા બધા ફ્લેવર્સ છે એટલે આનો ટેસ્ટ એક અલગ જ આવે છે અને આને એક અલગ જ રીતે બનાવવામાં પણ આવે છે. આપણે જોઈ લઈએ આ કઈ રીતે બને છે. એની માટે એક બાઉલમાં 1 ચમચી જેટલા તકમરિયા લઈ લઈએ. તકમરિયા ખાસ કરી અને ચોખ્ખા ફ્રેશ હોય એનું ખાસ ધ્યાન રાખવું. કોઈ પણ કિરાણા સ્ટોરમાંથી તમને મળી જશે. એમાં થોડું પાણી ઉમેરી અને 10થી 15 મિનિટ સુધી આને પલાળી દઈશું અને પલાળશું ને એટલે ફૂલી જશે. 15 મિનિટ પછી આમાંથી આપણે શરબત બનાવવાનું શરૂ કરીએ. એક મિક્સર જાર લઈ લઈએ, એમાં 1 લીલું મરચું વચ્ચેથી કાપી અને લેવાનું છે. આનું જે ડંડી છે ને એ કાઢવાની નથી. અને તકમરી આપણા સારા એવા ફૂલી ગયા છે અને ફૂલશે ને એટલે 2 થી 3 ચમચી જેટલા થશે, એ પણ ઉમેરી દઈશું આમાં. પછી આપણે એમાં ઉમેરીશું લીંબુનો રસ. તો 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેવો. આ જે શરબત છે ને એમાં બહુ બધા ફ્લેવર્સ હોય છે. લીંબુનો રસ પણ ઉમેરવામાં આવે છે અને જો તમે ઈચ્છો ને તો લીંબુની નાની નાની સ્લાઇસ કરીને પણ એમાં ઉમેરી શકો છો. એનાથી પણ બહુ સારો ટેસ્ટ આવશે. અને પછી આપણે એમાં ઉમેરીશું ખાંડ. તો 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવી. આપણે આજે મેઝરમેન્ટ બતાવી રહી છું ને એનાથી 1 ગ્લાસ જેટલું આ કુલ્કીનું શરબત બની અને તૈયાર થઈ જાય છે. તો 2 ચમચી ખાંડ ઉમેરી દીધી. પછી આપણે એમાં ઉમેરીશું મીઠું. તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. અને પછી આપણે ફુદીનાના પાન, તો 3 થી 4 ફુદીનાના પાન એને તોડી અને લઈ લેવાના અને 3 થી 4 બરફના ટુકડા. ઠંડુ શરબત બનશે અને 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પછી આનું ઢાંકણું બંધ કરી અને આને ચલાવી લઈશું. પણ આને નોર્મલી મિક્સરમાં નથી ચલાવવાનું, આને ફક્ત શેક કરવાનું છે. કેરેલામાં કેવી રીતે થાય છે કે એક ગ્લાસમાં શરબત બનતું હોય અને બીજા ગ્લાસથી કવર કરી પછી શેક કરવામાં આવે છે, એટલે બધી જ સામગ્રીઓ સરસ રીતે મિક્સ થઈ જાય. આપણે સેફર સાઈડ માટે આ રીતે કર્યું. આપણે આ રીતે કરવા જઈએ કદાચ શરબત આમથી તેમ બધે ઢોળાઈ જાય, એવું ના થાય એટલા માટે આ રીતે ચલાવી લીધું. ને પછી આને સર્વ કરી લઈએ. તો ઠંડુ સરસ મજાનું ફ્લેવરફુલ કુલ્કીનું શરબત તૈયાર છે. એમાં બહુ અલગ ટેસ્ટ આવશે તમને. આમાં મરચાંનો થોડો તીખો ટેસ્ટ પણ આવશે, ફુદીનાના પાનનો પણ ટેસ્ટ આવશે, થોડો ખાટો, થોડો મીઠો અને થોડો ગળ્યો ટેસ્ટ પણ આવશે. તો આ કુલ્કીનું શરબત ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો ગરમીમાં ઠંડક આપતા 3 અલગ પ્રકારના ઇન્સ્ટન્ટ એક જ મિનિટમાં બની જતા શરબત તૈયાર છે. તમને આમાંથી સૌથી વધારે કયું શરબત ભાવે છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. પહેલાં ઘરે ટ્રાય કરજો અને પછી જણાવજો. સાથે મને એ પણ જણાવજો કે આજની મારી આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ ઠંડા શરબતની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.